જોઈએ તો સ્વાધ્યાય 3.2 ઉદાહરણ પણ તમને મેં બધા કરાવેલા છે એટલે ક્યારેય આપણે પ્રેક્ટિસમાં વાંધો ના પડે પ્રેક્ટિસ વર્કની અંદર પણ ઘણા બધા આ રીતના દાખલાઓ આપેલા છે એ જાતે તૈયાર કરવા જેથી કરી પ્રેક્ટિસ વધે આ લેખની અંદર જેટલી વધારે પ્રેક્ટિસ થશે એટલી ચોકસાઈ આવશે તો સમીકરણ યુગમાં પેલા બનાવીએ સ્વાધ્યાય 3.2 દાખલા નંબર 1 पेज नंबर 41 धोरण 10 ना 10 विद्यार्थीओ गणित ना कोयडा नी स्पर्धा में भाग ले छे। जो भाग लेनार छोकरीओनी संख्या छोकराओनी संख्या करता 4 वधारे होय तो केटला छोकरा होय अने केटली छोकरी होय कोयडा नी स्पर्धा में भाग लीधो छे। तो आमा धारणा में घणा विद्यार्थीओने कन्फ्यूजन होय के शुं धारणा करवी। तो धारणा नी अंदर छेली लीटी जापेली होय आपणने के छोकराओनी संख्या अने छोकरीओनी संख्या। तो धारणा शुरू करीए आपणे तो अहींया आगळ सौथी पहेला तमने आपेलू छे 10 ना विद्यार्थीओ धोरण 10 ना विद्यार्थीओ तो नंबर 1 धारो के आपणने सौथी पहेला छोकराओ छोकरीओ जे लियो है કાયમાં ફેર નહીં પડે તો ધારો કે છોકરીઓની સંખ્યા 1 છે તથા છોકરાઓની સંખ્યા y છે। હવે આ સંખ્યાઓ x અને y મળી આપણને તો આની અંદર एक्स अने वाई टोटल आपने 10 विद्यार्थी आपेला छे तो 10 विद्यार्थी अंदर कुल एक्स अने वाई आपने 10 मळे तो कुल विद्यार्थी 10 छे। कुल विद्यार्थी 10 छे एटले पहेलुं समीकरण हमेशा बहु सादी रीते बनी जशे एक्स वत्ता वाई बराबर 10। આ આપણને સમીકરણ 1 મળી ગયું। હવે આ સમીકરણ મેળા પછી આપણે મુખ્ય વસ્તુ જે ધારણા કરવાની છે એ આપણે લઈએ તો એ ધારણાની અંદર તમને બંને વચ્ચેનો સંબંધ આપેલો હશે કે કોણ કોના કરતા બમણા છે 4 વધારે છે એવી લીટી લખેલી છે। બેને સરખાવીએ એક બાજુ લખીએ છોકરાઓની સંખ્યા तो ए हती x सामे लखीए पेला छोकरीओ राखी दीधी आपणे छोकरी राखी नाखीए एटले अहींया x बराबर आवे अहींया छोकराओनी संख्या ए आपणे धारणा करशुं बराबर करीने y। आ धारणानी अंदर लीटी आपणे फरीथी एक वखत वांचीए भाग लेनार छोकरीओनी संख्या છોકરાઓની સંખ્યા કરતા 4 વધારે છે। આ સંખ્યા 4 વધારે છે આના કરતા આપણે તો બેને સરખા કરવા છે તો આ 4 વધારે હોય તો આપણે આને 4 વધારી દઈએ। ચાલો આ થઈ ગયા બંને સરખા। ફરીથી બોલું છું જો ભાગ લેનાર છોકરીઓની સંખ્યા એટલે કે છોકરાઓની સંખ્યા કરતા આના કરતા 4 વધારે છે તો આ 4 વધારે છે તો આપણે સામે બાજુએ 4 વધારવાના। આવું આપણે અગાઉ પણ કીધેલું હતું કે તમારે ઊંધી અસર આપવાની રહેશે। તો હવે આને સમીકરણને સોલ્વ કરવા માટે આલેખ આપણે કરવાના છીએ તો આને એમ નંબર થાય કે x બરાબર y પ્લસ 4 આપણું બોક્સ બની ગયું y ની કિંમત આપણે ધારણા કરશું। ત્યાર પછી બીજી શરત જોઈએ આ પહેલી શરતનું કામ કરું સોરી બીજી શરત એ આપણે થઈ ગઈ ને આ પહેલી અને આ થઈ ગયું સમીકરણ બીજું। હવે આનો આલેખ તૈયાર કરીએ આલેખ તૈયાર કરવા માટે બોક્સ બનાવીએ તો બંનેના બોક્સ ની અંદર પહેલું સમીકરણ x પ્લસ y બરાબર 10 y ને આ બાજુ લઈ જાય x બરાબર 10 ઓછા y આ બંને બોક્સ તૈયાર થઈ ગયા બંનેના બે બે ઉકેલ તૈયાર કરીએ x અને y
ત્રણ ઉકેલ પણ મેળવી શકો મેં તમને વાત કહી દીધી આ એક દાખલામાં આપણે ત્રણ ઉકેલ લઈને જોઈએ x અને y ચાલો તો સમીકરણ પહેલું અહીંયા મેળવ્યું y ની કિંમત સામે છે તો y ની કિંમત 5 લઈએ તો 10 માંથી 5 જાય તો 5 ત્યાર પછી y ની કિંમત આપણે 6 લઈએ તો 6 બાદ કરીએ તો 4 મળે 8 લઈએ તો 2 મળશે એવી રીતે બીજા સમીકરણમાં જોઈએ ત્રણ ઉકેલ એમાં પણ y ની કિંમત છે y ની કિંમત હું 1 લઈ લઉં તો મને 5 મળશે y ની કિંમત 2 લઈએ તો 6 મળે 3 લઈએ તો 7 મળે તો અહીંયા આગળ મેં જાણી જોઈને માઈનસ વાળી રકમ એકે લીધેલી નથી તો આપણે એક જ ચરણ ની અંદર આ કામ થઈ જાય તો x અને y પ્લસ ની અંદર તો ઉપર yx પેલા દોરી લઈએ અને અહીંયા આગળ x અક્ષ હવે આમાં આપણે x ની અંદર વધુમાં વધુ 7 સુધી લખવાના છે તો આ 1 2 3 4 5 6 અને 7 y ની અંદર 8 સુધી લેવાના છે વધુમાં વધુ તો 1 2 3 4 5 6 7 અને 8 જો આપણે ઘણા બધા આલેખના દાખલા કર્યા છે એટલે જ્યારે તમે આ દાખલા જોતા હો ત્યારે મારી સાથે તમે પણ આલેખ કન્ટિન્યુ રાખજો ચાલુ રાખજો અને ઘણી બધી રકમો એવી છે પ્રેક્ટિસ વર્ક ની અંદર કે તમને કંઈક નવું જાણવા મળશે નવી રકમ જોવા મળશે એ કરવાનું આલેખન શરૂ કરું છું 5 અને 5 x માં 5 y માં પણ 5 આપેલા છે તો અહીંયા આગળ આપણે આલેખન કરીએ પહેલું બીજું બિંદુ છે 4 અને 6 x માં 4 y ની અંદર 6 અહીંયા આલેખન આવશે ત્રીજું બિંદુ છે 2 અને 8 x માં 2 અને y ની અંદર 8 આ ત્રીજું બિંદુ આલેખન નું કરીએ ત્રણેય ને આપણે જોડી દઈએ અને ત્યાં આગળ આપણા સમીકરણ નું નામ લખી નાખીએ પહેલું સમીકરણ હતું x વત્તા y બરાબર 10 સમીકરણ બીજાને આપણે અલગ પેનથી દર્શાવી દઈએ તો એના બિંદુઓ છે 5 અને 1 x માં 5 y માં 1 એટલે અહીંયા આગળ 6 અને 2 એટલે x માં 6 અને y માં 2 અહીંયા આગળ ઉપર આવશે x માં 7 અને y માં 3 એટલે x માં 7 અને y માં 3 અહીંયા આગળ આવશે આ ત્રણેયને જોડી દઈએ સમીકરણ આપણું છે x બરાબર y પ્લસ 4 x બરાબર y પ્લસ 4 તો આ રીતે આપણને છેદતો આલેખ મળે અને આલેખની અંદર તમને કાંઈ ન સમજાય તો કમેન્ટ મને કરવી આના પછીનો બીજો દાખલો આપણે લઈ લે કન્ટિન્યુ બીજા દાખલાની અંદર હવે મને લાગે છે આલેખની પ્રેક્ટિસ ઘણી બધી મેં તમને કરાવી દીધી છે તો આલેખ છે એ તમે જાતે કરી શકશો હવે હું તમને આલેખ બીજા દાખલામાં અત્યારે નહીં કરી દઉં માત્ર સમીકરણ કઈ રીતે બને છે એ જ આપણે સમજાવશું મુખ્ય વસ્તુ આ જ છે સમીકરણ કઈ રીતે બનાવવા તો આલેખ સાચો થાય તો દાખલા નંબર 2 આપણે રકમ જોઈએ 5 પેન્સિલ અને 7 પેન ની કુલ કિંમત નંબર 2 પેન્સિલ અને પેન કાઈ નવું નથી સફરજન અને દ્રાક્ષ વાળો દાખલો કરાયો હતો એની જેમ આમાં પેન અને પેન્સિલ ની કિંમત ધારવાની રહેશે
तो धारणा करिए અને છેલ્લી લીટીમાં લખેલું છે એક પેન્સિલ અને એક પેનની કિંમત શોધો તો આપણે ત્યાંથી જ ધારણા શરૂ કરવાની તો લખીએ ધારો કે એક પેનની કિંમત છે રૂપિયા x તથા એક પેન્સિલની કિંમત रूपया वाई। हवे अपन ने एक एक पेंसिल ने पेन तो कीधी नहीं, पांच पेंसिल ने सात पेन कीधी है, तो ये शरत लखीए कि भाई पांच पेंसिल अने सात पेन अने सात पेन नी किंमत आपने आईपी है रूपया पचास। આપણે અહીંયા પેલા પેનની કિંમત ધારી છે, આમાં લીટીમાં પેન્સિલ છે, આડાઅવળું કરવાની જરૂર નથી, આમાં જવાબ તો આવી જ જશે। તો પેન્સિલની પાંચ કિંમત છે તો પાંચ પેન્સિલની કિંમત થશે પાંચ વાય, પેન છે સંખ્યામાં સાત તો સાત એક્સ, ટોટલ મળે છે પચાસ, તો સમીકરણ મળશે સાત એક્સ પ્લસ પાંચ વાય બરાબર પચાસ। समीकरण एक त्यार पछी आगळ रकम वांचू छू, एमां एम कीधुं छे के सात पेन्सिल अने पांच पेन, तो सात पेन्सिल अने पांच पेन नी कुल किंमत આપણને આપેલી છે છેતાલીસ રૂપિયા। તો અહીં આગળ પણ પાછું સમીકરણ બનશે, પેન્સિલની કિંમત વાય છે તો સાત વાય વત્તા પાંચ એક્સ છેતાલીસ, એક્સ વાળા પદની ગોઠવણી કરીએ પાંચ એક્સ સાત વાય બરાબર છેતાલીસ। સમીકરણ આની અંદર પણ एक्स ने वाई ने करता बनाने बनावाना छे, तो पहलू समीकरण पांच सात एक्स वत्ता पांच वाई बराबर पचास, एक्स वाला पद ने सामे ले जाओ तो पांच वाई बराबर पचास माइनस सात एक्स, पचास माइनस सात एक्स छेद में पांच, આવું આપણને પેલું સમીકરણ મળે। બીજું સમીકરણ પાંચ એક્સ વત્તા સાત વાય બરાબર છેતાલીસ, અહીંયા આગળ વાય ને એકલા ગયા હતા તો આમાં પણ વાય ને કરતા બનાવીએ, સાત વાય બરાબર છેતાલીસ ઓછા પાંચ એક્સ, વાય બરાબર છેતાલીસ ઓછા પાંચ એક્સ એના છેદમાં સાત। રકમ આની અંદર લેવામાં થોડુંક મગજ ચલાવવું પડશે, જો અહીંયા હું ઝીરો લઈ લો તો સાત ઝીરો ઝીરો, પચાસ ભાગ્યા પાંચ દસ મળી જશે, બે જ ઉકેલ લેવાના છે, એટલે એક તો ઝીરો વાળું મેં તમને કહી દીધું, બીજું તમારે વિચારવાનું કે કઈ સંખ્યા લેશું તો અપૂર્ણાંક ના આવે, એક પછી એક ટ્રાય એન્ડ એરર મેથડ કરવાની। અહીંયા આગળ પણ એવી રીતે જ થશે, એવી સંખ્યા લેવાની કે જે સાત વડે વિભાજ્ય હોય, તો આનો આલેખ જાતે કરવાનો છે। કોષ્ટક આપણે હમણાં જ કર્યું અને કોષ્ટકની અંદર ડિટેલમાં મેં તમને સમજૂતી આપી કે આની અંદર ક્યારે સંપાતી રેખાઓ મળે, ક્યારે સમાંતર રેખા મળે, ક્યારે એક બિંદુમાં છેદે, એનસીઆરટી ની पेपर स्टाइल मुजब आपणे एक मार्क में वधारे मेहनत करवानी छे। पहला आपणे जूनी पेपर स्टाइल में पचास एमसीक्यू हता तो एनी अंदर फायदो थतो, एक मार्क वाला पोर्शन ना तमे वधारे मार्क कवर करी शकता। अत्यारे आपणी पासे सोळ ज विगत छे, सोळ मार्क ज आपणने टूंकमां जवाब, खाली जग्या, खरा खोटा के पछी व्याख्या के एमसीक्यू એમાંથી મેળવવાના છે। તો આ વિગત અત્યારે જે આપણે કરીએ છીએ
दाखलो बीजो ए आपने एक मार्क नी विगत में वधारे पूछी सके तो शुरू करिए आपणे तो आपने एवं पूछू छे सूचना वाची है नीचे ना सुरेख समीकरण युग्म थी बनती रेखाओ एक बिंदु में छेदे छे के समांतर छे अथवा संपाती छे मैं त्रणेय वस्तु लिखी छे टूंक में अहीं लखीने समझायुं छे तेम A1 ना छेद में A2 B1 ना छेद में B2 અને C1 ના છેદમાં C2 ની ગુણોત્તરોની તુલના કરીને નક્કી કરો તો અહીંયા આગળ આપણે આ વિગત છે એને દાખલા સ્વરૂપે સમજીએ એકાઈમાં આલેખ દોરવાના નથી યાદ રાખજો આલેખ દોરીને ચેક ન કરાય કે બંને એક રેખામાં છેદે છે એક સંપાતી છે કે છેદતી નથી સમાંતર છે આવું આલેખ દોરીને કરવાનું નથી કોષ્ટક આપણે સમજેલું છે જ नंबर एक पांच एक्स ओछा चार वाई वत्ता आठ बराबर जीरो सात एक्स वत्ता छ वाई ओछा नौ बराबर जीरो तो अहीं आगळ आपणे A1 पांच B1 माइनस चार C1 आठ एवी रीते A2 7 B2 6 અને C2 -9 આપણે આપણા સૂત્ર મુજબ A1 ના છેદમાં A2 B1 ના છેદમાં B2 અને C1 ના છેદમાં C2 A1 એટલે 5 A2 એટલે 7 -4 6 C1 એટલે 8 અહીંયા આગળ -9 છેદ ઉડતા હોય ત્યાં ઉડાડી દઈએ 5 ના છેદમાં 7 માં કાંઈ નહીં થાય અહીંયા છેદ ઉડે છે -2 ના છેદમાં 3 બની જાય અહીંયા પણ છેદ ઉડતા નથી તો હવે તમે જોઈ શકો છો આ ત્રણેયના મૂલ્ય સરખા છે તો કે ના તો આપણે કોષ્ટકમાં એવું લખ્યું હતું કે આ બંને સરખા નથી આપણે પેલા ત્રણેયની અંદર નોટ ઇક્વલ ટુ કરી નાખીએ ઔછેલી લીટીમાં જ ખબર પડશે કે ઇક્વલ ટુ રાખવું કે નોટ ઇક્વલ ટુ રાખવું કારણ કે ત્યારે આપણને મૂલ્ય સાચા મળે તો લખીએ અહીં A1 ના છેદમાં A2 એ B1 ના છેદમાં B2 સાથે સરખાતા નથી અને જો ન સરખાતા હોય તો આપણે કોષ્ટકની અંદર સમજૂતી આપેલી છે અને એની અંદર આપણે એક બિંદુમાં છેદે એવી રીતે લખેલું છે તો આપણે લખશું રેખાઓ એક બિંદુમાં છેદે ત્યાર પછી આપણે બીજી વિગત લઈએ તો બીજા દાખલાની રકમ છે એ આપણને આપી છે 9x વત્તા 3y વત્તા 12 બરાબર 0 18x વત્તા 6y વત્તા 24 બરાબર 0 હવે આને પણ આપણે આ જ રીતે લખીએ A1 upon A2 is equal to B1 upon B2 is equal to C1 upon C2 9 એના છેદમાં 18 3 ના છેદમાં 6 12 ના છેદમાં 24 છેદ ઉડાડી 9 2 18 એટલે 1 ના છેદમાં 2 3 2 6 એટલે અહીંયા પણ 1 ના છેદમાં 2 12 2 24 એટલે અહીંયા પણ 1 ના છેદમાં 2 એનો અર્થ એમ થાય કે A1 ના છેદમાં A2 D1 ના છેદમાં B2 અને C1 ના છેદમાં C2 ત્રણેયના મૂલ્ય સરખા આપ્યા છે એકની એક ઉપર રેખા વળે એટલે કે સંપાતી રેખાઓ મળે તો અહીં લખી નાખીએ સંપાતી રેખાઓ મળે આ રીતે એક એક માર્કની વિગત આપણને પૂછી શકે ત્રીજી વિગત લઈએ
तो तीजा दाखला में 6x ओछा 3y वत्ता 10 बराबर 0 2x ओछा y वत्ता 9 बराबर 0 चलो a 1 ना छेद में a 2 b 1 ना छेद में b 2 c 1 ना छेद में c 2 6 ना छेद में 2 माइनस 3 ना छेद में माइनस 1 10 ना छेद में 9 छेद उड़ाड़िए 2 3 6 એટલે 3 ના છેદ માં 1 આવે માઇનસ માઇનસ ઉડી જાય અહીંયા 3 ના છેદ માં 1 આવે અહીંયા છેદ ઉડતા નથી તો અહીંયા આગળ મારે આ બે મૂલ્ય સરખા છે આ સરખું નથી તો અહીંયા નોટ ઇક્વલ ટુ લખી નાખું અને આની વિગત લખી નાખીએ કે a 1 ના છેદ માં a 2 અને b 1 ના છેદ માં b 2 સરખા છે પણ सी वन ना छेद में सी टू सरखा नथी तो कोष्टक में आपणे आ विगत लीधी थी एमां आपणे जोयुं तुं के आ रीते आपणे शरतो जोवा मळे छेल्ली विगत हती याद होय तो समांतर रेखाओ मळे समांतर रेखाओ मळे तो आ रीते टेक्स्टबुक में आपणे त्रण दाखलाओ आप्या हता जे मैं तमने करावा તમારે શું કરવાનું છે એ કહી દઉં આપણે કોઈ કોષ્ટક પાંચ પાંચ વાર કે દસ દસ વાર લખીને પાકું નથી કરવું પણ આમે ત્રણ દાખલા કર્યા તમારી પાસે આખું પ્રકરણ છે ચેપ્ટર છે આખું 3.2 નહીં 3.1 3.2 3.3 જેટલા તમારી પાસે સંખ્યામાં જેટલા આવા સમીકરણો મળે બધાની અંદર આ રીતે નક્કી કરો જેટલા વધારે દાખલા કરશો એટલે તમને તરત જ આ કોષ્ટક યાદ નહીં રાખવું પડે એનો નિયમ આપમેળે સમજાઈ જશે નેક્સ્ટ લેક્ચર ની અંદર આપણે 3.2 ની અંદર આગળ વધારશું આલેખની પ્રેક્ટિસ કરવી અને જે વિગતો આપી છે એ બધી યાદ રાખવી